Hey everyone, welcome back to my channel Greet and Gift with Arwa. તો આજે હું લઈને આવી છું રેઝિનમાં કલર્સ કઈ રીતે મિક્સ કરવા. તો હું 3 જાતના કલર રેઝિનમાં મિક્સ કરીને બતાવીશ. ઓપેક પિગમેન્ટ, આલ્કોહોલ ઇન્ક્સ અને મેકા પાવડર. તો સૌથી પહેલાં અહીંયા ઓપેક પિગમેન્ટ લઈ લીધું છે. આઈસ્ક્રીમ સ્ટિકની મદદથી આટલું અમાઉન્ટ લઈ રેઝિનમાં નાખી તેને હલાવવાનું સ્ટાર્ટ કરીશું. ધીમે ધીમે તેને હલાવતા જઈશું જ્યાં સુધી આખો કલર રેઝિનમાં મિક્સ ન થઈ જાય અને રેઝિન તે કલરનું ન બની જાય. તો ઓપેક પિગમેન્ટ મિક્સ થઈને રેડી છે. હવે આપણે નેક્સ્ટ જોઈએ. તેના માટે આપણે આલ્કોહોલ ઇન્કનો યુઝ કરીશું. રેઝિનમાં આલ્કોહોલ ઇન્કના 2 ટીપા અહીંયા મેં નાખ્યા છે. હવે આને આઈસ્ક્રીમ સ્ટિકની હેલ્પથી હલાવવાનું સ્ટાર્ટ કરીશું. આને પણ ધીમે ધીમે હલાવતા જઈશું જ્યાં સુધી કલર મિક્સ ના થઈ જાય. તો આ પણ મિક્સ થઈને રેડી છે. હવે આપણે માઇકા પાવડરનું જોઈએ. આ કલર પાવડર ફોર્મમાં આવે છે. તેને થોડું શું ચૂટકી જેટલું અમાઉન્ટ આઈસ્ક્રીમ સ્ટિક પર લઈ રેઝિનમાં નાખીને મિક્સ કરવાનું સ્ટાર્ટ કરીશું. ધીમે ધીમે આ પાવડરને રેઝિનમાં મિક્સ કરતા જઈશું. માઇકા પાવડરને રેઝિનમાં મિક્સ થતાં અન્ય કલરો કરતાં વધારે ટાઈમ લાગે છે. આને બહુ જ ધીમે ધીમે આપણે મિક્સ કરતા જઈશું. તો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ સેક્શનમાં જણાવજો. નેક્સ્ટ વિડીયોમાં શું લઈને આવું તે પણ જણાવજો. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો માઇકા પાવડર મિક્સ થઈને રેડી છે. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ટિલ ધેન બાય બાય. થેન્ક યુ ફોર વોચિંગ.